વધુ માહિતી મેળવવા માટે જોતા રહો અમારી YouTube ચેનલ ICE રાજકોટ અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન મેળવી શકો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ICE ની YouTube ચેનલની અંદર આપનું ફરી પાછું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણ. ગુજરાતી વ્યાકરણની અંદર આગળ જે આપણે લાસ્ટ જે વિડીયો જોયો હતો એમની અંદર સમાસ જોયા હતા અને સમાસનો એક પેટા પ્રકાર એટલે ઉપપદ સમાસ આપણે જોયો હતો અને એની વિશે વિગતે આપણે ચર્ચા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આજે ગુજરાતી વ્યાકરણની અંદર ફરી પાછા એક નવા ટોપિક સાથે આપણે આવ્યા છે, જે ટોપિકનું નામ છે સંધિ. તો સંધિ કઈ રીતે બને છે, સંધિના ક્વેશ્ચન કઈ રીતે પૂછાય છે, એના ચર્ચા આપણે આજે કરવાના છીએ. બીજું ખાસ મિત્રો કે કોઈ પણ ક્લાસ 1, 2 કે 3 ની એક્ઝામ હોય એ દરેક એક્ઝામની અંદર સંધિનો જ્યારે કોઈ ટોપિક પૂછાય છે તો એની બે જ રીત છે પૂછાવાની. કોઈ એમાં ફેરવીને ક્વેશ્ચન પૂછાતો પણ નથી. બે જ રીત કઈ? તો કે સૌને ખ્યાલ છે કે સંધિ જોડો અથવા સંધિ છોડો, આ બે જ ક્વેશ્ચન પૂછાતા હોય છે. પણ એ ટોપિકને સમજવો એ આપણા માટે ખૂબ જરૂરી છે અને અગત્યનું પણ છે. મોટાભાગના કેન્ડિડેટને સંધિનો ટોપિક ખૂબ અઘરો લાગે છે. તો મિત્રો, અહીંયા એક ખાસ આપણે સમજણ મેળવવાની છે કે ટોપિક છે એ અઘરો નથી હોતો, પણ આપણે એ ટોપિકને અઘરો બનાવી દેતા હોઈએ છીએ. તો એને સહેલો કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે સંધિ છે એના પ્રકારો છે, એને સમજવાના. પ્રકાર સાથે દરેક પ્રકારના એના નિયમો છે. એ નિયમોને આપણે જો સમજીશું સરળતાથી અને સરસ રીતે, તો હું એવું માનું છું કે સંધિ ચાહે છોડવાની હોય કે ચાહે જોડવાની હોય, એ સંધિ છે એ આપણા માટે બહુ સહેલી અને સરળ બની રહેતી હોય છે. કારણ કે એના નિયમ જો આપણે ખબર હશે તો નિયમ પ્રમાણે આપણે એને છોડશું અથવા તો જોડશું તો એ સરળતાથી આપણે એને સમજી શકીએ. તો આપણે આજે સંધિ છે એના વિશે અભ્યાસ કરવાનો છે. સંધિના 3 પ્રકાર છે. સંધિની ડેફિનેશન શું છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો સૌપ્રથમ સંધિ એટલે શું, સંધિ કોને કહેવાય એ આપણે ડેફિનેશન લઈ અને સમજીએ. તો સૌથી પહેલા જોઈએ સંધિ એટલે શું. તો અલગ અલગ અક્ષરો એક સાથે આવે તથા એ અક્ષરો આપમેળે જોડાઈ જાય છે. અલગ અલગ પ્રકારના અક્ષરો આવતા હોય, એક અક્ષર આવે ત્યાર પછી કોઈ બીજો અક્ષર આવે અને એ અક્ષરો કેવા આપમેળે જોડાઈ જાય છે. એ જોડાઈ જવાના જે આખી પ્રોસેસ થાય, જે પ્રક્રિયા થાય, એવા અક્ષરોને શું કહેવાય? જોડાવાની પ્રક્રિયાને શું કહેવાય? સંધિ કહે છે. એટલે પરફેક્ટ એક વખત રીડિંગ કરી લઈએ આખી સંધિ કે અલગ અલગ અક્ષરો એક સાથે આવે તથા એ અક્ષરો આપમેળે જોડાઈ જાય છે. આ અક્ષરો જોડાવાની ક્રિયાને સંધિ કહે છે. એટલે ટૂંકમાં થયું શું? તો કે અલગ અલગ પ્રકારના અક્ષરો હોય છે. એક અક્ષર આવ્યા પછી એવો જ એને લગતો કોઈ અક્ષર આવતો હોય, એ બે અક્ષર જોડાઈ જાય, એ જોડાઈ જવાની જે કંઈ પણ ક્રિયા છે એ ક્રિયાને શું કહેવાય? સંધિ કહે છે. સંધિ એટલે શું થયું? જોડાણ. સંધિ એક સામાન્ય શબ્દને આપણે સમજ્યું, તેને શું કહેવાય? જોડાણ. ઓકે, હવે આપણે જોઈએ સંધિ. તો કે સંધિના પ્રકારો વિશે માહિતી મેળવવાની. સંધિના કુલ 3 પ્રકાર છે. સંધિના કુલ કેટલા પ્રકાર છે? 3 પ્રકાર. એમાં કયા કયા? તો એક તો સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. સંધિના કુલ 3 પ્રકારો છે મિત્રો. એમાં સ્વર સંધિ એટલે સામાન્ય આપણે સમજૂતી લેવી હોય તો સ્વર સંધિમાં શું આવે? તો કે અ થી અહ સુધી છે આપણા બધા સ્વર છે. તો કે એક સ્વર પછી કોઈ બીજો એવો સ્વર આવતો હોય ને એ બે સ્વર જોડાય અને જે સંધિ બને છે એ બધી જ સંધિ કેમાં આવશે? સ્વર સંધિમાં. એવી જ રીતે વ્યંજન સંધિમાં. તો વ્યંજન કોને કહેવાય? તો કે ક થી જ્ઞ સુધીના જે કંઈ પણ આપણા વ્યંજનો છે, આ દરેક વ્યંજનોને લઈને જે બનતી સંધિ છે એવી સંધિને શું કહેવાય? વ્યંજન સંધિ. અને વિસર્ગ. વિસર્ગ એટલે આવી કોઈ નિશાની છે. વિસર્ગ માટે પ્રોપર કોઈ અક્ષર નથી હોતો, પણ આગળ વિસર્ગની નિશાની છે. તો આવા વિસર્ગને લઈને જે સંધિ બનતી હોય અથવા તો છૂટી પડતી હોય એવી સંધિને શું કહેવાય? વિસર્ગ સંધિ. આ સામાન્ય બેઝિક રીતે આપણે જે તે સમજૂતી મેળવીએ છીએ. તો મિત્રો, આજે આપણે જે સંધિનો નિયમ જોવાનો છે એમાં આપણે સ્વર સંધિનો એક નિયમ જોવાનો છે. સ્વર સંધિનો આપણે એક નિયમ વિશે સમજૂતી આજના લેક્ચરમાં આપણે મેળવવાની છે. તો જોઈએ સ્વર સંધિ કોને કહેવાય અને એ સ્વર સંધિ નો જે નિયમ છે એના વિશે માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલા આપણે જોઈએ સ્વર સંધિ કોને કહેવાય? તો કે સ્વર સંધિ એને કહેવાય કે એક સ્વર પછી બીજો સ્વર આવે, એક સ્વર પછી બીજો સ્વર આવે અને આ બંને સ્વર જોડાઈને જે સંધિ બને એને શું કહેવાય? સ્વર સંધિ કહેવાય. એટલે ટાઇટલ આપ્યું સ્વર સંધિ, કારણ કે એક સ્વર પછી બીજો સ્વર આવે અને આ બે સ્વર જોડાઈને જે સંધિ બને એને શું કહેવાય? સ્વર સંધિ. ક્લિયર થાય છે મિત્રો? તો આ સ્વર સંધિ વિશે આપણે આજે એક નિયમ જોવાનો છે.
એ નિયમને આપણે ડિટેલ્સમાં વ્યવસ્થિત એક એક એ શબ્દની સંધિ સમજી અને આપણે એનો વિગ્રહ કરવાનો છે અને જોડાણ પણ સમજવાનું છે. જોઈએ શું કે સ્વર સંધિનો એક નિયમ છે કે અ કે આ સ્વર પછી અ કે આ સ્વર આવે તો તે બંને સ્વર જોડાઈને દીર્ઘ સ્વર આ બને છે. એકદમ સિમ્પલ અને સરળ નિયમ છે. શું કીધું ફરી પાછો નિયમ વાંચીએ. પહેલા મિત્રો આપણે નિયમ સમજીશું તો આપણે એના એક્ઝામ્પલ સરળતાથી સમજાશે અને યાદ પણ રહી જશે. કઈ રીતે ફરી પાછું જોઈએ. અ કે આ પછી અ કે આ સ્વર આવે એટલે થયું શું મિત્રો તો કે અ આવ્યો હોય અથવા તો આ ક્યારે અને ક્યાં કેમ આવે એ સમજીએ. માનો કે કોઈ એક આ શબ્દ છે, સમજો આ એક શબ્દ છે, આ શબ્દના છેડે અહીંયા એટલે કે અંતે અ સ્વર અથવા તો આ સ્વરનું ઉચ્ચારણ થતું હોય, અનું થાય અથવા તો આ સ્વરનું ઉચ્ચારણ થયું હોય. ક્યાં તો કે અહીંયા એક શબ્દ છે ને આ શબ્દના છેડે પછી અહીંયા પ્લસની નિશાની છે. ત્યાર પછી ફરી પાછો અ કે આ, ત્યાર પછી ફરી પાછો જે નવો શબ્દ શરૂ થાય છે એમાં અ આવ્યો હોય શબ્દની શરૂઆતમાં અથવા તો આ આવ્યો હોય. અહીંયા શું થયું પહેલો શબ્દ છે એ પહેલા શબ્દના અંતે અ અથવા આ આવ્યો હોય અને ત્યાર પછી કોઈ બીજો શબ્દ સ્ટાર્ટ થાય છે એ શબ્દની શરૂઆતમાં અ અથવા આ આવ્યો હોય તો આ બંને અ અથવા આ અથવા આ કોઈ પણ રીતે અ અથવા આ આવ્યો હોય તો આ બંને શબ્દ જોડાય અને જ્યારે જોડાશે ત્યારે કયો સ્વર બનશે? આ બનશે. કયો બનશે? આ. તો એની સરળ સમજૂતી આપણે અહીંયા મેં આપેલી છે જેથી કરીને તમને સમજૂતી કે યાદ રાખવામાં સરળતા બનશે. સમજીએ કે શબ્દના અંતે અ આવ્યો હોય તો એના પછી ફરી પાછો અ આવે તો અ પ્લસ અ થયો, અ પ્લસ અ આવે તો પણ શું બનશે? આ બનશે. આગળ જોઈએ અ પ્લસ આ આવ્યું હોય તો પણ શું બનશે? આ બનશે. આ પ્લસ અ આવ્યો હોય તો પણ શું બનશે? આ બનશે. અને આ પ્લસ આ આવ્યો હોય તો પણ શું બનશે મિત્રો? આ જ બને છે. ટૂંકમાં આ નિયમ એવું કહે છે કે શબ્દ પહેલો જે શબ્દ હોય એ શબ્દના અંતે અ આવ્યો હોય કે આ આવ્યો હોય અને ત્યાર પછીનો શબ્દ હોય એની શરૂઆતમાં અ આવ્યો હોય કે આ આવ્યો હોય તો એ અ કે આ કે આ કોઈ પણ ટૂંકમાં અ હોવો જોઈએ. એ આવે અને બેને ભેગા કરો ત્યારે એક જ સ્વર બને છે. એ સ્વર કયો બને છે? આ સ્વર જ બને. જ્યારે સંધિનું જોડાણ થશે ત્યારે આથી સંધિનું જોડાણ થતું હોય છે. ક્લિયર થાય છે? એક્ઝામ્પલ આપણે અહીંયા થોડા આપ્યા છે અને મહત્વના છે, એક્ઝામ રિલેટેડ છે એટલે ખાસ સમજીએ અને ખાસ શબ્દોને યાદ રાખીએ એટલે આપણે ક્લિયર થશે. જોઈએ કઈ રીતે વિગ્રહ પામે છે. પહેલી સંધિ છે ચિંતા પ્લસ આતુર. તો ચિંતાતુર. હવે જોઈએ પહેલો શબ્દ છે અહીંયા તા છે, રાઈટ? તામાં શું બોલાય છે? આનું ઉચ્ચારણ થાય. તામાં શેનું ઉચ્ચારણ થાય છે? આનું ઉચ્ચારણ થાય છે એટલે અહીંયા આ છે. ક્લિયર? ઓકે. ત્યાર પછી પ્લસ ની નિશાની છે. પછી શું છે? આતુર શબ્દ છે એટલે આતુર એટલે અહીંયા આ છે એટલે પ્લસ આ. તો થયું શું? આ પ્લસ આ થયું. હવે અહીંયા જોવાનું આ પ્લસ આ ક્યાં છે તો કે આ પ્લસ આ અહીંયા છેલ્લું છે. આ પ્લસ આ. ઓકે. આ પ્લસ આ એટલે બે ભેગા થશે તો બનશે કયો સ્વર? આ બનશે. ઓકે. તો અહીંયા બે જોડાશે તો ચિંતા પ્લસ આતુર બરાબર ચિંતાતુર. સમજાય છે? એટલે અહીંયા આનું ઉચ્ચારણ થાય છે. ચિંતા પ્લસ આતુર બરાબર ચિંતાતુર. જો ચિંતાતુર આ બોલાય છે તો આવી રીતે બંને શબ્દ જોડાશે. આથી જોડાય છે. તો મિત્રો અહીંયા જે કંઈ પણ સંધિ છે દરેક એક્ઝામ્પલ આપણે આપ્યા છે. આ દરેક એક્ઝામ્પલ ની અંદર આથી ખાસ ધ્યાન રાખવાનું છે. દરેક શબ્દ જે જોડાયેલ હશે આ નિયમ પ્રમાણે એ નિયમ પ્રમાણેમાં આથી જ્યાં શબ્દ જોડાય છે ત્યાંથી એ શબ્દનો વિગ્રહ થતો હોય છે. ક્લિયર થાય છે? ઘણી વખત કેન્ડિડેટને પ્રશ્ન એ છે કે સંધિ જોડાઈ જતી હોય છે પણ છૂટી ન થતી હોય. એ છૂટી ન થતી હોય એનું કારણ શું? તો કે એના નિયમ પ્રોપર સમજૂતી નથી. હવે અહીંયા ખ્યાલ આપણને એ આવી જાય કે આથી દરેક સંધિ જોડાતી હશે. જે હમણાં આપણે લાસ્ટમાં દરેક એક્ઝામ્પલ સમજૂતી લઈ લેશું
ત્યાર પછી આપણે એને સમજીશું એટલે ખબર પડે છે દરેકમાં આથી સંધિ જોડાઈ છે. તો આથી સંધિ જોડાઈ છે જેને લઈને ત્યાંથી જ સંધિ વિગ્રહ પામે અને ત્યાંથી જોડાણ થાય છે, આટલું જ સમજવાનું છે. પણ આ નિયમ પ્રમાણ. જોઈએ બીજો એક્ઝામ્પલ, ઝંઝા પ્લસ અનિલ. ઝંઝા એટલે અહીંયા આ બોલાય છે પ્લસ અ છે, તો આ પ્લસ અ, તો આ પ્લસ અ બરાબર શું થશે? આ થશે. બે જોડાશે એટલે શું બનશે? અહીંયા આ બોલાશે. તો ઝંઝા પ્લસ અનિલ બરાબર ઝંઝાનીલ. હવે પહેલા તો ઝંઝા શબ્દ એટલે શું થાય? તો કે ઝંઝા શબ્દ એટલે વરસાદ એવા મીનિંગમાં થાય. અનિલ એટલે પવન. તો આખો શબ્દ જોડાઈને એટલે ઝંઝાનીલ અહીંયા આ બોલાશે, તો આથી જોડાણ થયું. તો ઝંઝાનીલ એટલે શું? તો કે ઝંઝાનીલ એટલે વરસાદ અને પવન સાથેનું તુફાન, એટલે એને ઝંઝાનીલ કહેવાય. ક્લિયર થાય છે? આગળ જોઈએ, કરુણા પ્લસ આનંદ. તો કરુણામાં આ બોલાય છે પ્લસ આનંદ શબ્દ છે એમાં આ છે, તો આ પ્લસ આ બરાબર આ થશે. ઓકે, તો કરુણાનંદ, તો કરુણાનંદ અહીંયા આ બોલાય. ક્લિયર થાય? આગળ જોઈએ, વિદ્યા પ્લસ આલય. વિદ્યામાં આ બોલાય છે પ્લસ આ છે એટલે આ પ્લસ આ બરાબર આ થશે. તો વિદ્યા પ્લસ આલય બરાબર વિદ્યાલય. અહીંયા આથી જોડાય છે અથવા તો આથી એનો વિગ્રહ પામે છે. ક્લિયર? આગળ જોઈએ, વાર્તા પ્લસ આલાપ. તો વાર્તા એમાં આ છે લાસ્ટમાં. ઓકે, ત્યાર પછી અહીં શું બોલાય છે? આ. તો આ પ્લસ આ થયું, તો આ પ્લસ આ એટલે શું થયું? આ. તો અહીંયા આથી જોડાતું હશે, તો વાર્તા પ્લસ આલાપ બરાબર વાર્તાલાપ. તો વાર્તા બોલો ત્યાં આ છે અને આથી ત્યાંથી સંધિ જોડાય છે અને ત્યાંથી જ વિગ્રહ પામે છે. આગળ જોઈએ, નળ પ્લસ આકાર. નળ એટલે અહીંયા અ બોલાય છે પ્લસ આ છે, તો અ પ્લસ આ, અ પ્લસ આ એટલે બનશે શું? આ. તો અળ એટલે કે નળ પ્લસ આકાર બરાબર નળાકાર, એટલે આથી સંધિ જોડાશે અને આથી એનો વિગ્રહ પામશે. ત્યાર પછી મિષ્ટ પ્લસ અન્ન. મિષ્ટ એટલે અહીંયા અ બોલાય છે, ટ બોલો એટલે અ બોલાય. ઓકે, ત્યાર પછી અહીંયા પણ અ છે, તો અ પ્લસ અ, તો અ પ્લસ અ અહીંયા જે છે અ પ્લસ અ, તો બરાબર શું બનશે? આ. તો અ પ્લસ અ બરાબર આ બને છે. જો મિષ્ટ પ્લસ અન્ન બરાબર મિષ્ટાન્ન. ક્લિયર થાય છે? તો અહીંયા આ બોલાય છે. ત્યાર પછીનું કદા પ્લસ અપી. કદા એટલે આ કદામાં આ બોલાય છે પ્લસ અપી છે એટલે અ છે, તો આ પ્લસ અ, તો આ પ્લસ અ એટલે આ બનશે. તો અહીંયા કદાપી અહીંયા આ બોલાય છે. કદા પ્લસ અપી બરાબર કદાપી. ક્લિયર થાય છે? કુશ પ્લસ અગ્ર. કુશમાં અ બોલાય છે પ્લસ અગ્ર એટલે અહીંયા અ છે, તો અ પ્લસ અ, તો અ પ્લસ અ બરાબર શું બન્યું? આ બને છે. તો અકુશ પ્લસ અગ્ર બરાબર શું થયું? કુશાગ્ર. તો અહીંયા આ બનશે. ક્લિયર થયું? કુશાગ્ર. કુશ એટલે શું થાય? તો કે તણકલું અથવા તો દર્ભ, એક ઘાસ હોય એનું તણકલું, એને કુશ કહેવાય. અગ્ર એટલે આગળનો ભાગ એટલે કુશાગ્ર. તો ઘણી વખત આપણે કોઈ વ્યક્તિને પણ કહેતા હોય કુશ એટલે તીક્ષ્ણ પણ થાય અથવા તો તીવ્ર પણ થાય છે. તો આપણે કોઈને કહીએ ને એમની બુદ્ધિ કુશાગ્ર બુદ્ધિ છે, તો કુશાગ્ર એટલે તીક્ષ્ણ બુદ્ધિ અથવા તો તીવ્ર બુદ્ધિ છે એવા અર્થ. તથા પ્લસ અપી. તથા એટલે અહીંયા આ બોલાય છે પ્લસ અપી એટલે અહીંયા અ છે, તો આ પ્લસ અ, તો આ પ્લસ અ બરાબર આ થશે. તો તથા પ્લસ અપી બરાબર તથાપી એટલે અહીંયા આ બોલાય. ક્લિયર થાય છે? યોગ પ્લસ અનુયોગ. તો યોગમાં શું બોલાય? ગ બોલીશું એટલે અ બોલાય છે. ઓકે, ત્યાર પછી શું છે? ફરી પાછો અનુયોગ એટલે અ બોલાય, તો અ પ્લસ અ બરાબર આ, અ પ્લસ અ બરાબર આ. તો યોગ પ્લસ અનુયોગ બરાબર યોગાનુયોગ. હે ને? આપણે ઘણી વખત કહેતા હોય ને કે યોગાનુયોગ થઈ ગયું, સંયોગ એવા થઈ ગયા. તો યોગાનુયોગ, તો અહીંયા પણ આથી સંધિનો વિગ્રહ થાય છે અને જોડાણ. વેદ પ્લસ અંત. વેદમાં શું છે? અ બોલાય છે. દ બોલીએ એટલે અ બોલાય. નેક્સ્ટ, ત્યાર પછી અંત, એમાં અ છે, તો અ પ્લસ અ બરાબર શું થશે? આ. બરાબર બેને ભેગા કરીએ તો કયો શબ્દ દીર્ઘ બનશે? આ. તો અ પ્લસ અ, વેદ પ્લસ અંત બરાબર વેદાંત. તો અહીંયા દાંત આંત બોલાય છે. ક્લિયર થાય? એટલે આથી વિગ્રહ થાય છે. ત્યાર પછી વિવેક પ્લસ આનંદ. તો વિવેક બોલીએ એમાં ક માં અ બોલાય છે. ત્યાર પછી આનંદ શબ્દ છે એનો આ એટલે અ પ્લસ આ. તો અ પ્લસ આ બરાબર આ થશે, એટલે વિવેક પ્લસ આનંદ બરાબર વિવેકાનંદ એટલે આ. ક્લિયર થાય? નેક્સ્ટ, ફળ.
થર્ડમાં અળ બોલીએ એટલે અ બોલાશે પ્લસ આહાર એટલે આ બોલાય તો અ પ્લસ આ એટલે અ પ્લસ આ બરાબર આ બોલાય છે ત્યારે ફળ પ્લસ આહાર બરાબર ફળાહાર ફળાહાર ક્લિયર થાય તો અહીંયા આ બોલાય છે તો મિત્રો અહીંયા જોવાનું એક ખાસિયત એ છે કે આ નિયમ પ્રમાણે આપણે ચાલ્યા અને એ નિયમ પ્રમાણેના આપણે એક્ઝામ્પલ અહીંયા જોયા છે તો આ દરેક એક્ઝામ્પલ ની અંદર તમે જોઈ લો મિત્રો દરેક એક્ઝામ્પલ અહીં છેલ્લે શું કીધું કે અ કે આ સ્વર પછી અ કે આ સ્વર આવે તો તે બંને સ્વર જોડાઈને શું બનશે દીર્ઘ આ બને છે ટૂંકમાં અ પછી અ આવે કે અ પછી આ આવે કે આ પછી અ આવે જોડાય એટલે બને કયો એક જ સ્વર કયો આ બનશે તો દરેકમાં જ્યારે આ જોડાણ થયું દરેક સંધિનું જોડાણ કર્યું આપણે અહીં સંધિ જોડી છે તો દરેકમાં શું બન્યું આ જ બનશે જો અહીંયા આથી વિગ્રહ થયો અને આથી જ જોડાણ થાય છે દરેક જગ્યા પર દરેક સંધિની અંદર જ્યાં જોડાણ થયું ત્યાંથી આથી વિગ્રહ પામે છે અને આથી જ સંધિનો જોડાણ થાય છે તો ક્લિયર થાય છે મિત્રો તો અહીંયા આપણે જે સ્વર સંધિના કુલ 3 પ્રકાર સ્વર સંધિ વિસર્ગ સંધિ અને વ્યંજન સંધિ એમાં સ્વર સંધિનો આપણે એક નિયમ અહીંયા ક્લિયર કર્યો છે મિત્રો નિયમના એક્ઝામ્પલ એક આપણે વિગતે અને સરસ મજાના સ્ટેપ સાથે એની સમજૂતી માટેનું અહીંયા એક સરસ મજાનું ઝુમકું આપેલું છે આ પણ યાદ રહી જાય તો ક્લિયર કટ આપણને આ નિયમ સમજાઈ જાય અને નિયમ સમજાઈ જાય તો સંધિનું જોડાણ અને સંધિનો વિગ્રહ પણ આપણે સરળતાથી સમજૂતી સાથે સમજી શકાય છે અને એક્ઝામમાં આપણે આનો રોકડો માર્ક્સ મળી શકે છે તો મિત્રો આપણે અહીંયા સ્વર સંધિનો એક નિયમ ક્લિયર કર્યો છે આવી જ રીતે ફરી પાછા નવા ટોપિક સાથે આપણે ફરી પાછા મળવાના છીએ અને ખાસ કરીને આ વિડિયો આપને ગમ્યો હોય મિત્રો તો તમે લાઈક કરો તમારા મિત્રોને શેર કરો કંઈ પણ આ રિલેટેડ કંઈ ક્વેશ્ચન ક્વેરી હોય તો આપ કોમેન્ટ કરી શકો છો બીજું ખાસ ભારપૂર્વક એ કહેવાનું છે મિત્રો કે આ વિડિયોને ફ્રી છે તો તમારા મિત્રોને ગુજરાતના છેવાડાના જે મિત્રોની કોઈ કેપેસિટી નથી અને એ મિત્રો સુધી આ જો વિડિયો આપના શેર દ્વારા જો પહોંચી શકે તો એમને પણ આ જે ટોપિક છે ક્લિયર થાય અને એમને પણ માર્ક્સ વધી શકે એક્ઝામમાં પાસ થઈ શકે એવી આશા આપ સૌ પાસે રાખું છું તો મિત્રો આપ વધુને વધુ શેર કરજો અને લાઈક કરજો કંઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરજો ફરી પાછા નવા ટોપિક સાથે નવા વિડીયો સાથે આપણે મળીશું ત્યાં સુધી દરેક મિત્રોને થેન્ક યુ